નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ ચેપ્ટર નંબર 7 સંકલન અને આપણે પહોંચ્યા છીએ એની અંદર એક્સરસાઇઝ નંબર 7.2 દાખલા નંબર આજે 24, 25 અને 26 ને આપણે સોલ્વ કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોમાં તમને કાંઈ પણ કન્ફ્યુઝન જેવું લાગે તમને નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવજો. દાખલા નંબર 24 ની અંદર આવું તમને આપેલું છે કે 2 cos x - 3 sin x upon 6 cos x plus 4 sin x dx. આનું તમને કીધું છે કે સંકલન કરો, ઇન્ટિગ્રેશન મેળવવાનું કીધું છે. હવે અહીંયા તમે જોવો ને તો અહીંયા 6 છે અને અહીંયા 4 છે, તો આમાંથી 2 કોમન નીકળે. 2 કોમન કાઢ્યા બાદ અહીંયા કંઈક એવું આવશે, 3 cos x plus 2 sin x થઈ જશે. તો એના બરાબર તો તમે t ધારશો ને પછી એનું વિકલન કરો. વિકલન કરો ને તો ઉપરનું પદ બને છે, આપણે જોઈએ બને છે કે નહીં. તો અહીંયા આપણે પહેલાં તો 2 કોમન કાઢવા પડશે. તો 2 કોમન કાઢીએ અને પછી આનું સંકલન થશે, ત્યાં સુધી સંકલન થશે નહીં. તો પહેલાં તો 2 કોમન કાઢીએ. આપ્યું છે 2 cos x 3 sin x અપોન આમાંથી 2 કોમન કાઢો તો 1/2 થઈ જાય 12. ઓકે, 1/2. અહીંયા બાકી રહેશે 3 cos x plus 2 sin x dx. ઓકે, ક્લિયર. હવે જો આના બરાબર હું t ધારું ને, કે ધારો કે 3 cos x plus 2 sin x બરાબર t ધારતા જો t ધારું ને તો આનું કરવું હું વિકલન. હવે તો 3 એમનું કોસનું થશે -sin x અને પ્લસના પ્લસ એમનું 2 એમનું. સાઇનનું વિકલન શું થાય? cos x. તો cos x dx, કારણ કે x થી સાપેક્ષ કર્યું છે એટલે dx, અને t નું શું થઈ જાય મિત્રો? dt એવું થઈ જાય છે. ઓકે, તો હવે જો અહીંયા 2 cos x, તો ઉપર જો 2 cos x, અહીં માઇનસ તો અહીંયા માઇનસ, 3 sin x તો 3 sin x dx એ જગ્યાએ શું લખી દેવાય? dt લખી શકાય. જી બિલકુલ. તો I બરાબર તમને મેળવવાનું કીધું છે કે 1/2 તો એમ રહેશે. સંકલન ઉપરનું જે છે કે એની જગ્યાએ શું લખી દઉં? dt ધીમેકથી તો લખી દીધું મેં dt. હવે 1/, આના બરાબર શું ધારેલું છે? t ધાર્યું છે, તો 1/t લખી નાખું. તો 1/t નું સંકલન શું થાય? dt આવી ગયું. તો 1/t નું સંકલન સર log t થાય, log mod of t શું પ્લસ c. તો t ની કિંમત આપણે મૂકી દઈએ. આ થઈ ગયો આપણો જવાબ. t બરાબર શું ધાર્યું છે એ મૂકી દે એટલે આપણે જવાબ આવી જાય. કે જવાબ આવો આપણે 1/2 log mod શું ધારેલું છે? t બરાબર 3 cos x plus 2 sin x mod ક્લોઝ પ્લસ c. આ થઈ ગયો આપણો જવાબ. દાખલા નંબર 24. આટલો કરવાનો તો એકદમ સરળ દાખલો હતો. પહેલાં શું કરવાનું? અહીંથી 2 કોમન કાઢવાના ને બરાબર t ધારવાનું, પછી આનું વિકલન કરી નાખો. હવે તમારે ઝડપથી દાખલો થઈ જાય. 25માં જોઈએ. 25માં શું કહેવામાં માંગે છે? 1/, રકમ કંઈક આપેલી છે કે cos સ્ક્વેર x 1 - 10x આખાનો વર્ગ, અહીંયા સંકલન, અહીંયા dx. આવું તમને આપેલું છે. તો પહેલાં તો હું શું કરું? 1/cos એટલે શું લખાય? કોસનો વ્યસ્ત sec, તો આમ લખાય કે sec સ્ક્વેર x અપોન 1 - 10x આખાનો વર્ગ dx. તો હવે તમને ખબર પડી ગઈ છે શું ધારવાનું? કે 1 - 10x બરાબર t ધારવાનું. વિકલન કરો એટલે 10 નો શું થઈ જાય? sec સ્ક્વેર x. ઉપર તો sec સ્ક્વેર આપ્યો છે, sec સ્ક્વેર x ઇન્ટુ dx આપ્યો જગ્યાએ શું થઈ જાય? dt. તો આખું પાર્ટ t ની અંદર ફરી જાય. તો લખવાનું ધારો કે 1 - 10x બરાબર t ધારતા. ઓકે, ડન. વિકલન કરીએ આનું. 1 નું 0, માઇનસના માઇનસ, 10 નું શું થાય? sec સ્ક્વેર x dx બરાબર dt. તો એ તો ઉપર આપ્યું છે, માઇનસ ખાલી ઓલો પણ જવા દો આગળ. રેડી? તો sec સ્ક્વેર x dx બરાબર -dt. ઓકે, ડન, ક્લિયર. તો હવે ઉપરનો આપણે લખીએ I બરાબર સંકલનની અંદર sec સ્ક્વેર dx જગ્યાએ -dt, પણ t ને કાઢી નાખ, માઇનસને કાઢી નાખું બહાર, તો માઇનસ નીકળી ગયું બહાર. 1/1 - 10 કરી દઈએ 1/t t સ્ક્વેર, સોરી શું અહીંયા સ્ક્વેર છે કે નહીં એટલે t સ્ક્વેર. તો માઇનસ સંકલન t ની -2 dt, કારણ કે મેં ઘાતને ક્યાં લઈ લીધી? આખા પદને ઉપર લઈ લીધું, તો ઘાત શું થઈ જશે? માઇનસ થઈ જશે. હવે સંકલન કઈ રીતે થાય? ઘાતમાં 1નો વધારો એટલે ઘાત વધે કેટલી થઈ જાય? -1 થઈ જાય, કારણ કે -2 હોય +1 થાય તો માઇનસ પ્લસ માઇનસ મોટા પદ નિશાન એટલે -1. હળિયા, તો સંકલન નીકળી જશે. t ની કેટલી થઈ જશે? -1 પ્લસ c. અને છેદમાં શું આવે? વિકલન પાછું -1 થાય ને.
એટલે વધેલી ઘાત પછી છેદમાં લખવાની એટલે માઇનસ માઇનસ શું થઈ જશે પ્લસ માઇનસ માઇનસ પ્લસ તો 1/t + c જવાબ આવશે તો 1/t બરાબર ધારેલો શું છે 1/1 - 10t સોરી 10x + c તો આ થઈ ગયો આપણો જવાબ તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો છે 25મો દાખલાની અંદર 26મો દાખલો આપણે સોલ્વ કરીએ કાંઈ કન્ફ્યુઝન હોય તો નીચે કોમેન્ટ કરીને અમને જણાવજો દાખલા નંબર જોઈએ 26માં તમને આવું આપેલું છે કે cos વર્ગમૂળમાં x / વર્ગમૂળમાં x * dx તો આપણે કરવાનું છે આપણે સંકલન તો પહેલાં તો આપણને આના બરાબર ધારવાની ખબર પડે વર્ગમૂળના x = t ધરાય કારણ કે એનું વિકલન કરો તો 1/2 વર્ગમૂળની અંદર x આવે વર્ગમૂળની અંદર x નીચે આપેલા છે ઓકે ડન ધારો કે વર્ગમૂળમાં x = t ધારી દીધું t વિકલન કરીએ તો આનું વિકલન શું થાય 1/2 વર્ગમૂળમાં x dx = dt હવે 2 નથી આપ્યા નીચે 2 આપ્યા છે ખાલી વર્ગમૂળમાં x છે પણ 2 ને જ આવજો સામે મૂંઝાવાની કોઈ જરૂર નથી ટીવી અહીંયા સામે લો 2 dt થઈ ગયું તો 2 dt એટલે આની જગ્યાએ 2 dt આની જગ્યાએ શું મૂકી શકાય t મૂકી શકાય તો cos t થઈ જાય અને આનું આખું આ તો હતું એની જગ્યાએ શું કરી નાખવાનું 2 dt તો dt કરી નાખું 2 ને લઈ લો આખું બહાર કારણ કે અચળ છે એટલે cos t એનું શું થાય sin t તો 2 sin t + c તો 2 sin t ની કિંમત મૂકી જો આની અંદર ક્યાં ગયું વર્ગમૂળની અંદર x + c તો આ થઈ ગયો આખો જવાબ તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો છે 26મા દાખલાની અંદર તો 24, 25 અને 26 દાખલા આપણે સોલ્વ કર્યા આજના લેક્ચરની અંદર તો ઝડપથી વિડીયોને લાઇક કરી દેજો પસંદ આવ્યો હોય તો કાંઈ કન્ફ્યુઝન હોય તો નીચે કોમેન્ટ કરી દેજો અને ખાસ જતાં પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર ન જતા કારણ કે અવનવા મેથ્સના વિડીયો આ ઉપરાંત ફિઝિક્સના અને કેમેસ્ટ્રીના વિડીયો તમને મળતા રહેશે એટલે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બાજુમાં આપેલા બે લાઇકનને દબાવી દેજો ફરી મળીશું ત્યારે અન્ય દાખલાઓને સોલ્વ કરીશું ત્યાં સુધી મિત્રો ટેક કેર બાય બાય